મહામારીના હાહાકાર વચ્ચે જેઠુભાઈ વારાણીનું પ્રેરણાદાયક કાર્ય ઓક્સિજનની સુવિધા ઊભી કરાઈ, તમામ મુલાકાતીઓ દર્દીઓના સગા માટે ચા પાણીની પણ સુવિધા. વિશ્વમાં હાહાકાર મચાવી દેનાર કોરોના મહામારીથી વધુ પ્રભાવિત ગુજરાત થયું છે. દરરોજ પોઝિટિવ કેસોની સંખ્યા ઘટવાના બદલે વધતી જાય છે, મોતનો આંક પણ વધતો જાય છે. જાણવા મળતી વિગત અનુસાર શહેરમાં સ્મશાનમાં દરરોજ 15થી વધુ અગ્નિદાહ અપાય છે. કોરોના ગ્રામ્ય વિસ્તારમાં પણ વકરી રહ્યું છે, તેમાં પણ ઓક્સિજનની પરિસ્થિતિ ખૂબ ખરાબ થયેલ છે. હોસ્પિટલમાં જે દર્દીનું ઓક્સિજન લેવલ 95 જેટલું હોય તેને જ દાખલ કરવામાં આવે છે, તેનાથી નીચે લેવલ હોય તો બિચારા ભગવાનના ભરોસે રહે છે. હોસ્પિટલોમાં પણ જગ્યા ન હોય, દર્દીઓ હેરાન થાય છે. આવી પરિસ્થિતિ વચ્ચે શહેરના અમરધામ રૈયારાજ એક વિસ્તારમાં રહેતા જેઠુભાઈ ઓઢભાઈ વારાએ અનેરી સેવાની જ્યોત જલાવી છે. પોતાના બંગલાને જ હોસ્પિટલ બનાવી ત્યાં આવનાર દર્દીઓ માટે ઓક્સિજનની પણ સગવડ કરી રાખી છે. અહીં આવનારે કોઈપણ જાતનો ચાર્જ ચૂકવવાનો રહેતો નથી. જમવા રહેવાની સગવડ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવી છે. દર્દીની સાથે તેના સગાને પણ વિનામૂલ્યે કરી આપવામાં આવી છે. દર્દીની સાથે તેના સગાને પણ સગવડ અપાય છે. અહીં ડૉક્ટરની પણ વિઝિટ કરાવી અપાય છે. અકીલા સાથે વાત કરતા જેઠુભાઈ વારાએ જણાવેલ કે આ સેવા કાર્ય કરવા માટે રુદ્રેશ્વર જાગીર ઇન્દ્રભારથી બાપુ પાસે પ્રેરણા મળેલ. 4 દિવસ પહેલાં જેઠુભાઈના સગા ઓક્સિજનવાળી હોસ્પિટલ માટે હેરાન થતા હોય છતાં કોઈ સગવડ ન થતાં તેમણે નક્કી કર્યું કે આવું કાર્ય હંમેશા મારા ઘરમાંથી જ શરૂ કરી. તેની મિત્રોએ મદદ કરતાં રાતોરાત મકાન હોસ્પિટલમાં ફેરવી દીધું. ઓક્સિજનના બાટલા ગાડલાની સગવડ થઈ ગઈ અને એક બે નહીં પરંતુ 16 દર્દીઓની સારવાર શરૂ થઈ ગઈ. તેની ડૉક્ટરની સલાહ મુજબ તમામ સગવડ આપવામાં આવે છે. જમવાનું જ્યુસ ફ્રૂટ પણ આપે છે. તમામ મુલાકાતી દર્દીના સગા માટે ચા પાણીની સગવડ કરી છે. હાલ આ સેવામાં મોટી તકલીફ ગઈકાલથી આવી હોય ઓક્સિજનના ખાલી બાટલા ભરવાનું મુશ્કેલ બની ગયું, કેમ કે સરકારના નિર્ણય મુજબ તમામ પ્લાન્ટમાંથી ઓક્સિજન માત્ર સરકારને જ આપવો, તેની ઓક્સિજનની તકલીફ પડી રહી છે. જો કોઈ નેતા કે સરકારી અધિકારી આ સેવાને ધ્યાને લઈ બાટલા ભરવાની સગવડ કરી આપે તો સેવા અવિરત ચાલુ રહી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે અન્ય હોસ્પિટલોમાં બેફામ આવો ભાવો લેવામાં આવે છે. ગરીબ માણસ તે ખર્ચને પહોંચી શકે તેમ ન હોય અંતે જીવ ગુમાવવો પડે છે તેવી પરિસ્થિતિ સર્જાય છે. જેઠુભાઈની આ સેવામાં તેના પરિવારના તમામ સભ્યો પણ જોડાયા છે. એક તરફ કોરોના પોઝિટિવ આવનાર પોતાના સ્વજનને જ ના છૂટકે પોતાનાથી દૂર રાખવા પડે છે, ત્યારે બીજી તરફ આ જેઠુભાઈએ પોતાના જ મકાનમાં અને પરિવારજનો સાથે મળી એવી જ સેવા ચાલુ કરી છે. આ સેવા કાર્યમાં પ્રફુલભાઈ ખૂંટ, જગદીશભાઈ વ્યાસ, સુધીરભાઈ આડત્યા, કરમણભાઈ ચિરાગભાઈ ગોરિયા, કિપાલસિંહ જિગ્નેશભાઈ મયુર અદા સહિતના લોકો જોડાયા. આશિત પાટડિયા, ZSTV, જેતપુર. બાકી આમનો CRP પોઝિટિવ મારા પપ્પાનો 99% આવેલો છે. કાલે એને કોરોનાનું રિપોર્ટ કરાવવા અમે ગયા હતા. અહીંયા અતિથિ પેલું છે ને, અહીંયા આપણું વિશ્રામ શાંતિ, આખું મેદાન ભરેલું છે. સરકાર પાસે કીટ જ નથી કોરોનાની, તો કરવાનું શું? બીજું એક, અને આટલું જ બોક્સ આવ્યું હતું ત્યાં. હું કાલે ચીસુ નાખી નાખીને કહેતી હતી કે ભાઈ મારા પપ્પાને ડાયાબિટીસ છે, કેન્સરનું ઓપરેશન કરાવેલું છે, 2 મહિના પહેલાં સ્ટેન્ટ મૂકેલું છે, તો મહેરબાની કરીને એને એ એક એક કીટ એને કાઢીને એનો મને રિપોર્ટ કરજો. તો એ મેડમ મને હામાં એવું કહેશે કે તમે અહીંથી આખા જાઓ છો કે હું વહી જવા સેવા આપતી, તો શું કરવાનું? સરકાર પાસે દવા નથી, સરકાર પાસે ડૉક્ટર નથી, સરકાર પાસે કીટું નથી, તો તમે શું લેવાના? રાજ્ય હલાવો છો, બીજા કોકને આપી દો. બીજું એ કે આજે અત્યારે જેઠુભાઈ સેવા યજ્ઞ જે ઓક્સિજન પૂરું પાડવાનો સેવા યજ્ઞ, કારણ કે ઘરેથી ગોતી ગોતી લેવા ને ક્યાંય બેડ ખાલી નથી. આ તો અહીંયા સારું છે, ભગવાન અમને સારું કરે કે અમને આ કાર્ય ચાલુ કર્યું છે. નતર અમે જેને 80% 30% ઓક્સિજન છે એ લોકો ક્યાં જાય? તમારા તરફથી જેતપુરની જનતાને કાંઈ કહેશો કે જે આ કોરોના મહામારી હાલી રહી છે તેમાં ખાસ ધ્યાન રાખે અને પોતાના પરિવારને સેફ કરો અને ઘરનું ઘરમાં જે કંઈ નાની નાની બીમારી હોય તો એને કંઈક એની સારવાર તમે કરો ને માથું મારીને પણ લઈ જાઓ ઘરની બહાર ને ગમે એને સારવાર કરીને દેખાડો.